આજે આપણે સમાજ વિદ્યામાં એનસીઆરટી ધોરણ 10નું ચેપ્ટર નંબર 2 જંગલો અને વન્યજીવ ધ ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઇફ રિસોર્સિસ જંગલો અને વન્યજીવના સ્ત્રોતો સંસાધનો જંગલો અને વન્યજીવ સંસાધનો વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. એક તો બીજા નંબરનું ચેપ્ટર છે એનસીઆરટી ધોરણ 10માં. તેમાં મેઇન મુદ્દા આપણે જોઈએ તો ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઇફ રિસોર્સિસ, ફ્લોરા એન્ડ ફોના ઇન ઇન્ડિયા, કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઇફ ઇન ઇન્ડિયા, ટાઈપ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઇફ રિસોર્સિસ એટલે કે જંગલો અને વન્યજીવ સંસાધનોના અલગ અલગ પ્રકારના પ્રકારો અને તેનું વર્ગીકરણ. એક તો રિઝર્વ ફોરેસ્ટ એ આરક્ષિત જંગલો, પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એટલે સંરક્ષિત જંગલો, અને ક્લાસ લખીને અનક્લાસ ફોરેસ્ટ એટલે અવર્ગીકૃત જંગલો. કમ્યુનિટી એન્ડ કન્ઝર્વેશન સમુદાયો અને તેમના દ્વારા સંરક્ષણ. ચલો સમજી ગયો વેદાંત શું કહેવા માંગુ છું. આ બધા અલગ અલગ પ્રકારના ચેપ્ટર 2માં મુખ્ય મુદ્દા છે, તેમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. એક તો ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઇફ રિસોર્સિસ. તો તેમાં સૌ પ્રથમ એક તો કવિતા આપેલી છે. આ જે કવિતા આપી છે ને, લેપ્ચાસ માય લોર્ડ, અરે નીચે લખીએ લેપ્ચાસ માય લોર્ડ યુ આર ધ ક્રિએટર ઓફ ધ મ્યુઝિક ઇન ધ વર્લ્ડ. આ જો કવિતા તને બતાવું, કવિતા આપી છે ને, નરક માય લોર્ડ યુ આર ધ ક્રિએટર ઓફ ધ મ્યુઝિક ઇન ધ વર્લ્ડ ઓફ ધ લેપ્ચાસ. ઓ નરક માય લોર્ડ. આ કવિતા એક સંગીત નૃત્ય છે. લેપ્ચા ફોક સોંગ એક પ્રકારનું લોકગીત છે. લેપ્ચા પ્રજાતિ છે, પશ્ચિમ બંગાળનું ઉત્તરીય પશ્ચિમ બંગાળમાંથી લેપ્ચા લોકગીતમાંથી આ કવિતા લેવામાં આવી છે. એક તો નરક માય લોર્ડ યુ આર ધ ક્રિએટર ઓફ ધ મ્યુઝિક ઇન ધ વર્લ્ડ ઓફ લેપ્ચાસ. નરક મારા ભગવાન, તમે લેપ્ચાસની દુનિયાના સંગીતના રચયિતા છો. ઓ નરક મારા ભગવાન, લેટ મી ડેડિકેટ માય સેલ્ફ ટુ યુ. ચાલો મને મારી પોતાની જાતને તમને સમર્પિત કરવા દો. લેટ મી ગેધર યોર મ્યુઝિક ફ્રોમ ધ સ્પ્રિંગ્સ એન્ડ ધ રિવર્સ એન્ડ ધ માઉન્ટેન્સ, ધ ફોરેસ્ટ, ધ ઇન્સેક્ટ એન્ડ ધ એનિમલ્સ. મને પ્રાણીઓમાંથી, જીવજંતુઓમાંથી, જંગલોમાંથી, પર્વતોમાંથી, નદીઓમાંથી, વસંત ઋતુમાંથી સંગીતને એકઠું કરવા દો અને તમને સમર્પિત કરવા દો. એકઠું કરવા દો સંગીતને, એવું લખ્યું છે. લેટ મી ગેધર યોર મ્યુઝિક ફ્રોમ ધ સ્વીટ બ્રીઝ એન્ડ ઓફર ટુ યુ. ચાલો મને મીઠી વહેતા જે સ્વીટ બ્રીઝ એટલે પવનો, ચાલો મને સ્વીટ બ્રીઝ એટલે પવનો, ચાલો મને મીઠા મધુર જે પવન વહી રહ્યા છે તેમાંથી સંગીત એકઠું કરવા દો અને તમને સમર્પિત કરવા દો. ઓફર ઇટ ટુ યુ. એક પ્રકારની લોકગીત છે આવ્યું, સમજી ગયા. એ પ્રકૃતિ જે આપણી કુદરત રહી ને એમને સમર્પિત છે. પ્રાણીઓ, જંગલો એ બધામાંથી સંગીત એકઠું કરીને તમને ભગવાનને સમર્પિત કરવાની વાત છે. એક લોકગીત છે, માન્યતા. જસ્ટ એટ ઓલ. દેખો બીજા નંબરનું જોઈએ નીચે તો વી share this planet with millions of the other living beings, starting from microorganisms and bacteria, lichens to banyan trees, elephants and blue whales. આપણે પૃથ્વી પર એકલા નથી. આપણે વી શેર ધીસ પ્લેનેટ, આપણે આવ્યો જે ગ્રહ છે પૃથ્વીનો ગોળો, તેમાં લાખોની સંખ્યામાં આપણે માઇક્રો ઓર્ગેનિઝમ, સૂક્ષ્મજીવો, પ્રાણીઓ, બેક્ટેરિયા, વનસ્પતિ, વૃક્ષોની સાથે આપણે રહીએ છીએ. અહીંયા આપણું દરેકની સાથે અસ્તિત્વ છે અને આપણે દરેક બીજા સાથે ઇન્ટરડિપેન્ડન્ટ છીએ. એટલે બંને એકબીજા પર બંનેને એકબીજાની જરૂર છે. પ્રકૃતિને આપણી જરૂર અને આપણે બી પ્રકૃતિની જરૂર. આ ચોપડીમાં જે ચેપ્ટર રહ્યું ને, આ બસ મુખ્ય વસ્તુ આ જ કહેવા માંગે કે પ્રકૃતિનું મહત્વ શું, બસ બીજું કંઈ નહીં.
This entire habitat that we live in has immense biodiversity. We humans, along with all living organisms, form a complex web of ecological system in which we are only a part and very much dependent on this system for our own existence. આપણે મનુષ્યો પોતાના અસ્તિત્વ માટે ખૂબ જ અતિ રીતે આપણે નિર્ભર છીએ. આ જે પ્રકારની પ્રકૃતિની જે સાંકળ છે ને, ધ કોમ્પ્લેક્સ વેબ ઓફ એકોલોજીકલ સિસ્ટમ, એ પ્રકારની જટિલ સાંકળ છે ને જે પ્રકૃતિની ઇકોલોજીકલ, તેમાં આપણે અતિશય આપણે તેના પર નિર્ભર છીએ. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ લઈએ. The plants, animals and microorganisms recreate the quality of the air we breathe. એક તો આપણે જે શ્વાસ લઈએ છીએ ને તે હવાની જે ક્વોલિટી રહી, તેની ગુણવત્તા રહી ને, તેના ફરથી સુધારવાનું, રિક્રિએટ કરવાનું કામ કોણ કરે છે? એક તો પ્લાન્ટ્સ, વૃક્ષો. વૃક્ષ ના હોય તો ઓક્સિજન ના હોય, ઓક્સિજન ના હોય તો આપણે ના હોઈએ. એનિમલ્સ એન્ડ માઇક્રો ઓર્ગેનિઝમ, સૂક્ષ્મ જીવો રહ્યા ને, એ બી પ્રકૃતિનો બહુ મહત્વનો અવયવ છે. જેવી રીતે એક તો ઉદાહરણ તરીકે તમને કહું, ગંગા નદીમાં તમને ખ્યાલ હશે, લોકો એમ કહે છે ગંગા નદીનું પાણી ક્યારેય બગડતું નહીં. 100% વાત સાચી. ગંગા નદીના અંદર કોલેરાના બેક્ટેરિયા બી જાય ને તો કોલેરાના બેક્ટેરિયા બી મરી જાય. એનું મુખ્ય કારણ કોઈ દૈવીય ચમત્કાર નથી એવું ના માનતા, પણ ગંગા નદીના અંદર એક વાયરસ જોવા મળે છે. એ વાયરસને કહેવાય છે નિંજા વાયરસ. શું કહેવાય? નિંજા વાયરસ. એ જે નિંજા વાયરસ છે ને, બેક્ટેરિયાને ખત્મ કરી દે. માટે અમુક વાયરસ બેક્ટેરિયા જે હોય ને આપણા શરીર માટે સારા હોય, બધા નુકસાનકારક નહીં હોતા કોરોનાના જેમ, એટલે અમુક ફાયદાકારક બી હોય. એટલે એ જે ગંગા નદીના અંદર નિંજા વાયરસ ને કોલેરાના બેક્ટેરિયા માર દે, એટલે આપણને રોગ ના થાય કોલેરાનો, જો ગંગાનું પાણી પીએ તો. એની અંદર વાયરસ હોય રહ્યા, નિંજા વાયરસ. એટલે અમુક વખતે વાયરસ બી જરૂરી હોય, અને ઘણી વખત વાયરસના કારણે બી આપણું અસ્તિત્વ રહેલું હોય. એવું માનો તો બી ઘણું. ધ વોટર વી ડ્રિંક એન્ડ ધ સોઇલ ધેટ પ્રોડ્યુસ, લખ્યું ને, the water we drink and the soil that produce our food without which we cannot survive. Forests play a key role in the ecological system, as these are also the primary producers on which all other living beings depend. આપણે જે પાણી પીએ છીએ, જે જમીન પર રહીએ છીએ, જે જમીન પર ઉગાડીએ છીએ, આપણે અનાજ ઉત્પન્ન કરીએ છીએ, આ બધા વગર આપણે જીવી જ ના શકીએ. 100%. બિલકુલ ના જીવી શકાય. સૂર્યનો પ્રકાશ ખાલી એક દિવસ માટે બી ના આવે ને, ટોટલી બંધ થઈ જાય, આપણું જીવન મુશ્કેલ થઈ જાય. એટલે આપણે પ્રકૃતિમાં બહુ એકબીજાની સાથે સંકળાયેલા છીએ. અને જંગલો, ફોરેસ્ટ પ્લે અ કી રોલ ઇન ધ ઇકોલોજીકલ સિસ્ટમ. આ જે ઇકોલોજીકલ સિસ્ટમમાં જંગલો બહુ મહત્વનો ભાગ ભજવે છે. ધ પ્લે અ કી રોલ ઇન ધ ફોરેસ્ટ ઇઝ અ પ્લે અ કી રોલ ઇન ધ ઇકોલોજીકલ સિસ્ટમ on which all other living being depend. કે જે આપણા દરેક આજુબાજુ રહેલા જીવન, આપણે બી ખુદ તેની પર નિર્ધારિત છીએ, ડિપેન્ડ છીએ, તેની પર નિર્ભર છીએ. Biodiversity or biological diversity is immensely rich in wildlife and cultivated species, diverse in form, the function, but the closely integrated in the system through multiple network of interdependency. આ જે બાયોડાયવર્સિટી રહી ને, બાયોલોજિકલ ડાયવર્સિટી એટલે જૈવ વિવિધતા કહેવાય. જૈવ વિવિધતા ઇઝ immensely rich in wildlife and cultivated species and diverse in form and function. જે જૈવ વિવિધતાનો મતલબ શું ખબર છે? જૈવ વિવિધતા એટલે પુષ્કળ રીતે વન્યજીવો અને તેમની પ્રજાતિઓ, કલ્ટિવેટેડ સ્પીસીસ એટલે ખેતીની અલગ અલગ પ્રજાતિઓ. જે કલ્ટિવેટેડ એટલે આપણે જે ઉગાડીએ છીએ ખેતરમાં, તેમાં વિવિધ પ્રકારની પ્રજાતિઓ. ડાયવર્સ ઇન અ ફોર્મ એન્ડ ફંક્શન,
વિવિધતા પ્રકારની વૈવિધ્યતા, ડાયવર્સ ઇન અ ફોર્મ એન્ડ ફંક્શન, તેમના દેખાવ, ફોર્મ એટલે તેમનો આકાર, અને તેમનું ફંક્શન એટલે તેમનું કામ કરવાની પદ્ધતિ. ડાયવર્સ ઇન અ ફોર્મ એન્ડ ફંક્શન, વિવિધ પ્રકારના તેમના પ્રકારો છે અને તેમની કામ કરવાની પદ્ધતિ છે, પરંતુ ક્લોઝલી ઇન્ટિગ્રેટેડ ઇન અ સિસ્ટમ થ્રુ મલ્ટિપલ નેટવર્ક ઓફ ઇન્ટરડિપેન્ડન્સી. પણ જ્યારે આપણે તેમને નજીકથી જોઈએ ને, ક્લોઝલી ઇન્ટિગ્રેટેડ, તે તો પણ દરેક વસ્તુ અલગ અલગ, દરેક પ્રાણી, દરેક જીવજંતુ, ખેતી, ઘઉં, ચોખા આપણે ઉગાડીએ છીએ, દરેક અલગ અલગ પ્રજાતિ વનસ્પતિની હોય કે વન્યજીવોની, દરેક વસ્તુ અલગ અલગ છે. પણ આપણે નજીકથી એને જોઈએ ને, તો ક્લોઝલી ઇન્ટિગ્રેટેડ ઇન અ સિસ્ટમ થ્રુ મલ્ટિપલ નેટવર્ક ઓફ ઇન્ટરડિપેન્ડન્સી. નજીકથી જોઈએ તો તેમાં આપણને ખ્યાલ આવશે, ઊંડાણપૂર્વક જોઈએ તો તે બંને એકબીજા ઉપર એટલા બધા નિર્ભરતા ધરાવે છે ને, મલ્ટિપલ નેટવર્ક, બહુ ઇન્ટરડિપેન્ડન્સી છે, અતિશય નિર્ભરતા ધરાવે છે. એને સિસ્ટમ થ્રુ મલ્ટિપલ નેટવર્ક, વિવિધ પ્રકારના જાળો દ્વારા, વિવિધ પ્રકારના સાંકળો દ્વારા એકબીજા ઉપર નિર્ભરતા ધરાવે છે. ક્લોઝલી ઇન્ટિગ્રેટેડ, બહુ જ નજીકથી સંકલિત છે. દરેક વસ્તુ એકબીજાના સાથે લઈને ચાલવાવાળી. કોઈ વસ્તુ અહીંયા સ્વતંત્ર નહીં પ્રકૃતિના અંદર, મનુષ્ય પણ નહીં, પ્રાણી પણ નહીં. ચલો આગળ વધીએ હવે. ધ ફ્લોરા એન્ડ ફૌના ઇન ઇન્ડિયા. If you look around, you will be able to find that there are some animal and plants which are unique in your area. તમે તમારી આજુબાજુ જોશો ને, તમને જોવા મળશે કે અમુક વનસ્પતિ, પ્રાણીઓ તમે શોધી શકશો, તમે જોઈ શકશો કે તમારા ઇલાકામાં એકલા જોવા મળતા હશે. એક પ્રકારનું યુનિકતા હશે, એટલે એકવિધતા હશે એમના. યુનિક કહીએ ને, યુનિક, એક પ્રકારનું અલગતા, વિવિધતા, વૈવિધ્યતા ધરાવતા હશે. તમારા વિસ્તારમાં તમે જોજો અમુક વનસ્પતિ ઉગતી હશે. જેવી રીતે આપણે જોઈએ રણ પ્રદેશમાં કોઈ વનસ્પતિ કે ઝાડ જોવા નહીં મળે, તો કાંટાવાળા જ ઝાડ જોવા મળશે. અને આપણે અહીંયા દરેક પ્રકારની વનસ્પતિ જોવા મળશે. એટલે વિવિધતા, તમારા ઇલાકામાં અમુક વસ્તુ જ જોવા મળે. તમે જોજો, કૂતરા હોય, પેલી પ્રાણીઓ હોય, અમુક પક્ષી હોય, કબૂતર હોય. ઇનફેક્ટ ઇન્ડિયા ઇઝ વન ઓફ, જે કબૂતર રહ્યા અમુક દેશોમાં જ જોવા મળે. ચકલી હોય, કાગડો હોય, ઇન્ડિયામાં જોવા મળે, બીજા દેશોમાં જોવા નહીં મળે. કાગડો ઠંડા દેશો છે એમાં બિલકુલ જોવા નહીં મળે, યુરોપિયન કન્ટ્રીમાં. એવી રીતે દરેક જેવી જગ્યા હોય ને, ત્યાં એક અલગ જ પ્રકારનું વનસ્પતિને જીવ અનુકૂળ વાતાવરણ હોય એવી વનસ્પતિ જુઓ. જેવી રીતે અહીંયા તમે ઉગાડશો, આપણે કયા સફરજનનું ઝાડ જોવા નહીં મળે. તમે જો જમ્મુ કાશ્મીરમાં રહેતા હશો તો સફરજનનું ઝાડ જોવા મળશે. એવી રીતે યુનિક ઇન યોર એરિયા. ઇનફેક્ટ India is the one of the world's richest countries in terms of its vast array of biological diversity. ઇન્ડિયા જેવું એ વિશ્વમાં સૌથી સમૃદ્ધ દેશ છે. કઈ રીતે? તેમની જૈવ વિવિધતાની દ્રષ્ટિએ. This is possibly twice or thrice the number yet to be discovered. શક્ય છે કે તમે બમણી વાર અથવા 3 વાર, ટ્રિપલ વાર, 3 વાર તમે શોધી શકો છો. શું? You have already studied in the detail about the extent and variety of the forest and wildlife resources. વનો અને વન્ય જીવોમાં જે સંસાધનો છે તેના પ્રકારો તમે ઘણા બધા બમણા પ્રકારો તમે શોધી શકો છો. તમે ભણી બી ગયા છો. You may have realized the importance of these resources in our daily life. તમે સમજી શકશો. You may have realized, તમને તમે એવું સમજી શકો છો કે તમારા જીવનમાં આ બધા વન્યજીવો, પ્રાણીઓ અથવા વનસ્પતિનું શું મહત્વ છે. This diverse flora and fauna, These diverse flora and fauna
are so well integrated in our daily life that we take this for granted. આપણા દૈનિક જીવનની અંદર આ વનસ્પતિઓ એટલી રીતે સંકળાયેલી છે કે આપણે તેને ટેક ધીસ ફોર ગ્રાન્ટેડ એકદમ બહુ મહત્ત્વનું આપતા નથી, તેને મહત્ત્વ આપતા નથી. પરંતુ બટ લેટલી they are under great stress mainly due to insensitivity to our environment. પરંતુ આપણે તેનું ધ્યાન આપતા નથી, તેને સાચવતા નથી. માટે વનસ્પતિઓ, પ્રાણીઓ દરેકનું જીવન એટલા બધા ભયંકર તણાવોથી ગુજરી રહ્યું છે કારણ કે આપણે પર્યાવરણ પ્રત્યે અસંવેદનશીલ છીએ. તેના કારણે આ લખ્યું એક્ટિવિટીમાં આપણે જોઈએ, લખ્યું છે ફાઇન્ડ આઉટ સ્ટોરીઝ પ્રીવેલેન્ટ ઇન યોર રીઝન વિચ આર અબાઉટ ધ હાર્મોનિયસ રિલેશન બિટવીન હ્યુમન બીંગ્સ એન્ડ નેચર. તમે એવી વાર્તાઓ શોધી શકો છો વિશેષતઃ રૂપે કે જે તમારા પોતાના વિસ્તારમાં લોકગીત હોય અથવા પેલું આપણે આદિવાસીઓનું જોયું ને લેપચાસનું પશ્ચિમ બંગાળનું ગીત, એ રીતે આદિવાસીઓનું કોઈ એવું ગીત હોય અથવા તમારા વિસ્તારની અંદર એવું કોઈ સ્પેશિયલ વિશેષતા જોવા મળતી કોઈ એવી વાર્તા હોય કે જેમાં પ્રકૃતિ અને મનુષ્ય વચ્ચેના સંબંધની વાતો થયેલી હોય તેવું તમે જોડી શકો છો, એવી વાર્તાઓ સાંભળી શકો છો, શોધી શકો છો. નેક્સ્ટ, કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ એન્ડ વાઇલ્ડ લાઈફ ઇન ઇન્ડિયા. એક તો વન અને વન્યજીવોનું સંરક્ષણ ભારતમાં કઈ રીતે થાય છે તે જોઈએ છીએ. The conservation in the background of rapid decline in the wildlife population forestry has become essential. એક તો વન અને વન્યજીવોની વસ્તી, તેમની વન અને વન્યજીવોની વસ્તી મહત્વપૂર્ણ રીતે ઘટી રહી છે, તેમની વૃદ્ધિ ઘટી રહી છે. માટે જરૂરી બની જાય છે કે આપણે તેમનું સંરક્ષણ કરીએ. The conservation in the background of rapid decline in the wildlife population forestry has become essential. But why do we need to conserve our forest? પરંતુ તમે વિચારો છો કે આ વન અને વન્યજીવોનું સંરક્ષણ કરવું કેમ જરૂરી છે? તમે વિચારો કેમ જરૂરી વન અને વન્યજીવોનું સંરક્ષણ કરવું? Conservation preserves the ecological diversity and our life support system, water and the soil. મનુષ્યના જીવવા માટે શું? પાણી, હવા અને જમીન. ત્રણ વસ્તુઓને બચાવવા માટે જૈવ વિવિધતાને બચાવવી બહુ જ જરૂરી છે. એ હશે તો આપણે છીએ, નહીં તો નહીં. માટે ઇટ ઓલ્સો પ્રિઝર્વ ધ જેનેટિક ડાયવર્સિટી ઓફ પ્લાન્ટ્સ એન્ડ એનિમલ્સ for better growth of species and breeding. આપણે જો પ્રકૃતિને બચાવીએ, જો તેને સાચવીએ, ઇટ ઓલ્સો પ્રિઝર્વ, તે ઓટોમેટિક જૈવ વિવિધતા, જેનેટિક ડાયવર્સિટી, એનો મતલબ એમ કે તેની આનુવંશિક જે વિવિધતા છે પ્રાણીની અથવા વનસ્પતિની, તે સચવાઈ જાય છે અને તેનો વધારે સારી વૃદ્ધિ, બેટર ગ્રોથ ઓફ સ્પીસીસ એન્ડ બ્રીડિંગ, તેમની વૃદ્ધિ સારી રીતે વૃદ્ધિ થવા માટે બી તેમને બચાવવી જરૂરી છે. ફોર એક્ઝામ્પલ, ઇન એગ્રીકલ્ચર, તમે ખેતીમાં જોઈ શકો છો કે આપણે હજુ સુધી હજારો વર્ષ પહેલાં જે ધાન ઉગાડતા હતા, અનાજ ઉગાડતા હતા, ક્રોપ કહેવાય, તે અત્યારે હાલ પણ આપણે કહીએ ઘઉં, જુવાર, બાજરી હજારો વર્ષથી આપણે ખાઈએ. માટે સમજ્યા તમે, સાચવવું જરૂરી છે એ બધું. ફિશરીઝ ટુ આર હેવીલી ડિપેન્ડન્ટ ઓન ધ મેન્ટેનન્સ ઓફ એક્વેટિક બાયોડાયવર્સિટી. બીજું, માછલીઓ સલામત રાખવી હોય તો જે દરિયાઈ જીવસૃષ્ટિ હોય, દરિયાઈ જૈવ વિવિધતા, તેને પણ બચાવવી જરૂરી છે. કારણ કે માછલી એવું વનસ્પતિ ખાય, પ્રાણી નાના નાના જીવજંતુ ખાય, એટલે માછલી જીવતી રહે. માછલી જીવતી રહે તો માછલીને કોણ ખાય? જરૂર પડે તો આપણે બી ખાઈએ છીએ. ફિશરીઝ, મત્સ્યપાલન કહેવાય. આ તમે ફોટો જોઈ શકો છો, જો ફોટો બતાવો. ટ્રાઇબલ ગર્લ યુઝિંગ બેમ્બો સેપલિંગ ઇન અવર નર્સરી એટ મુખાલી નિયર સાયલન્ટ વેલી. આદિવાસી મહિલાઓ જુઓ તમે, બેમ્બુ એટલે વાંસને અલગ કરી રહી છે. જુઓ, જંગલની પેદાશો વેચી રહી છે આદિવાસી મહિલાઓ.
In the 1960 and 1970, the conservationists, જે સંરક્ષણવાદીઓ છે, કન્ઝર્વેનસિસ્ટ, અને શું કહેવાય, કન્ઝર્વિસ્ટ, કન્ઝર્વિસ્ટ એટલે સંરક્ષણવાદીઓ, 1960 અને 1970ના દાયકામાં તેમને, જે સંરક્ષણવાદીઓ રહ્યા, પ્રકૃતિને બચાવનારા લોકો, તેમને શું કર્યું, એક પ્રકારની ડિમાન્ડ કરી. કોની જોડે? સરકાર જોડે. શાના માટે? આ વન્યજીવોને બચાવવા માટે તમે કંઈક કાર્યક્રમ બનાવો, કયો કાયદો ઘડો. એટલે ધ ઇન્ડિયન વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ બનાવવામાં આવ્યો. ક્યારે? આ યાદ રાખજો બાળકો, આ યાદ રાખજો. ધ ઇન્ડિયન વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ વોઝ ઇમ્પ્લિમેન્ટેડ ઇન 1972. 1972માં કાયદો બનાવવામાં આવ્યો. શું? વન્યજીવ સંરક્ષણ કાયદો, ગુજરાતીમાં ધ ઇન્ડિયન વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ, with various provisions for protecting habitats. An all India list of protected species was also published. The thrust of the program was toward protecting the remaining population of certain endangered species by human banning hunting, giving legal protection to their habitat, and restricting the trade in wildlife. તો આપણે મનુષ્યો જે લોકો પ્રાણીઓનો આપણે શિકાર કરી રહ્યા હતા, તેમની તસ્કરી, ચોરી કરી રહ્યા હતા. ચોરી મતલબ કે અમુક લોકો તમે જોજો, સાપોને જંગલમાંથી પકડો ને માર્કેટમાં, વિદેશોમાં, ચાઇનામાં બહુ ડિમાન્ડ છે ને સાપોની. લોકો આપણે વેચી મારીએ પૈસા કમાવા માટે. સાપને બધા જે એને ચોરી કહેવાય, તસ્કરી કહેવાય છે ને, વન્યજીવોના પ્રાણીઓની, તેમનો તસ્કરી અને તેમનું હન્ટિંગ, તેમનો શિકાર કરવાની આપણે મનાઈ કરવામાં આવે આ કાયદા અંતર્ગત. આપણને સજા બી થાય જો આપણે એવું કંઈ કરીએ તો. ધ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972. Subsequently,